નમસ્કાર મિત્રો સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ભાર વિનાનું ભણતર નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં વાર્તાનું નામ છે છોગાળા હવે તો છોડો વાડની ઓથે એક બખોલ એમને બચ્ચા બે નાના ને રૂપાળા ધોળા તો જાણે રૂના પોલ દી ઉગે ને સસલો સસલી નીકળી પડે ચારો ચરવા માટે બચ્ચાને રાખે બખોલમાં નીકળતી વખતે બચ્ચાને કહે આઘા પાછા થશો નહીં બખોલ બહાર નીકળશો નહીં પણ બચ્ચા તે બચ્ચા એકલા પડ્યા નથી કે બહાર નીકળ્યા નથી નાચે કૂદે ને ગેલ કરે એકવાર બચ્ચા રસ્તા વચ્ચે રમે ત્યાંથી નીકળ્યા હાથીભાઈ હાથીભાઈ તો શાણા થોડી વાર બાજુ પર ઊભા રહી ગયા તોય બચ્ચા ખસે નહીં હાથી કહે અલ્યા છોકરા તમારી મા ક્યાં છે બચ્ચા કહે કેમ શું કામ છે હાથી કહે હોય તો બે બોલ કહેતો જાઉં બચ્ચા કંઈ બોલ્યા નહીં હાથીભાઈ તો ચાલતા થયા એક દિવસ બે દિવસ ત્રણ દિવસ બચ્ચા તો રોજ રસ્તા વચ્ચે રમે હાથીભાઈએ ફરી પૂછ્યું અલ્યા છોકરા તમારી મા ક્યાં છે હોય તો બે બોલ કહેતો જાઓ બચ્ચા કાંઈ બોલ્યા નહીં હાથીભાઈ તો ચાલતા થયા આવું ઘણા દિચ ચાલ્યું એક દાડે બચ્ચાએ હાથીવાળી વાત માને કરી સસલીબાઈ તો ખીજાયા એ મગતરા જેવડો હાથીડો સમજે છે શું કહેવા દો તમારા બાપને જુઓ પછી એની શી વલે કરે છે એટલામાં આવ્યા સસલાભાઈ ને સસલીબાઈ કહે છેલ છોગાળા રાણાજી સસલાભાઈ કહે શું કહો છો છેલ છબીલા રાણીજી સસલીબાઈએ માંડીને વાત કરી સસલાભાઈનો ગયો મિજાજ સમજે છે શું એ હાથીડો આવવા દે મગતરાને એની વાત છે સસલાભાઈ તો આખી રાત ઊંઘ્યો નહીં પથારીમાં પડ્યા ઘસ્યા કરે સવાર પડી સસલાભાઈ ઉઠ્યા હાથીભાઈને વશ કરવાની વાત મનમાં બરાબર બેસી ગઈ વાડમાંથી એક લાંબો જાડો વેલો ગોતે કાઢ્યો અને બનાવ્યો ગાળિયો ગાળિયાનો એક છેડો વાડના થોર સાથે બાંધ્યો ગાળિયો નાખ્યો રસ્તા વચ્ચે ને બેઠા એ તો હાથીની આવવાની રાહ જોતા હમણાં આવશે હમણાં આવશે ને આ ગાળિયામાં એનો પગ ફસાશે પછી એને એવો ઠમ ઠોરું કે ખો ભૂલી જાય વળી સસલાભાઈ સફાળા ઉઠ્યા થોરે બાંધેલો ગાળિયાનો છેડો છોડ્યો ને બાંધ્યો એને બાવળ ના થડે થોર ઉખડી પડે તો વળી એને થયું કે હાથી આગળ બાવળિયાની શી વિસાત આથી પાછો થડેથી ગાળ્યો છોડવા લાગ્યો સસલીભાઈ ક્યાર ના બખોલની બહાર આવીને સસલાભાઈ શું કરે છે એ જોતા હતા કેમ વળી પાછું શું થયું અરે આ બાવળિયાનો ભરોસો શો સસલાભાઈએ મૂછે તાવ દેતા કહ્યું આ છેડી હું મારા પગ સાથે જ બાંધીશ સસલાભાઈએ ખોખારો ખાધો થોર બાવળના ભરોસે નહીં ખરે ટાણે દગો દે પારકું એ પારકું એમને તો ગાળિયાનો છેડો પગે મજબૂત બાંધ્યો ખોખારો ખાધો ને મૂછ પર તાવ દીધો સસલીભાઈ કહે વાહ મારાગાળા રાણાજી સસલાભાઈ તો છાતી કાઢીને બેઠા એવામાં હાથી આવતો દેખાયો ધમ ધમ ચાલે છે ધરતી કંપાવે છે સસલાભાઈએ હિંમત ભેગી કરવા માંડી આવી જા મગતરા જોઈ લે આ ચેલ ચોગાડા રાણાજીનો વટ હાથીભાઈ તો મસ્તીમાં ને મસ્તીમાં ચાલતા હતા એમના પાછલા પગમાં ગાળ્યો ભરાયો હાથીભાઈને તો એની ખબર જ ન પડી એ તો ચાલે છે ધમ ધમ હવે તો સસલાભાઈ તણાયા એ તો જાય તણાયા જાય તણાયા એમના કોશ ઉડી ગયા સસલીભાઈ તો બચ્ચાને લઈને દોડતા ત્યાં પહોંચી ગયા સસલાભાઈ હાથીને છોડતા નથી એ જોઈને એમણે હાથીભાઈની દયા આવી બિચારો હાથી સસલીબાઈ નરવે ગરવે સાદે બોલ્યા છોગાળા હવે તો છોડો ત્યારે હતું એટલું જોર ભેગું કર્યું ને સસલાબાઈ બોલ્યા છોગાળા તો છોડે છે પણ આ સૂંઢાળા ક્યાં છોડે છે